કોરોના વાયરસનો કેસ છે, અત્રે એની હોસ્પિટલમાં એડમિટ કરવામાં આવેલો હતો અને આ હોસ્પિટલ ખાતે આઇસોલેશન વોર્ડમાં રાખવામાં આવેલ અને એના બ્લડ અને યુરિન ટેસ્ટના અહીંના જે થતા હોય બેઝ લાઇન દરેક ટેસ્ટ કરવામાં આવેલ છે, એક્સરે ચેસ્ટ પણ કરવામાં આવેલ છે અને એનું જે નેઝોફેરિંજલ સ્વાબનું જે સેમ્પલ હોય એ મેડિકલ કોલેજ જામનગર ખાતે સેમ્પલ મોકલવામાં આવેલ છે, જેનો રિપોર્ટ આવતીકાલે મળે એમ છે. પણ પોતે આઇસોલેશન વોર્ડમાં રહેવા માટે સહમત ના હોય, ઘણી બધી સમજાવટ કર્યા પછી પણ પોતે સહમત ન હોય અને પોતે લેખિત કન્સેન્ટ આપીને જતા રહેલ છે, એની જવા દેવામાં આવેલ નથી, એ પોતાની સહમતી જતા રહેલ છે. એટલે અમારા ધ્યાન ઉપર આવ્યું કે આને પાછો આપણે સલામતીને કારણોસર રાખવો જોઈએ, રૂબરૂ જઈને લઈ આવેલા છીએ. એ તો એના ફેમિલી મેમ્બરને આપણે બધા જે હાજર હતા એને સૂચના આપેલી છે અને સલાહ સૂચન બધું આપેલું છે અને પોતે પણ હોમ ક્વોરન્ટાઇનમાં જ રહેતા હતા, અત્યારે પણ ઘરે જ રહે છે, ઘરની બહાર પણ નથી ગયેલ અને પોતે ઘરે પણ માસ્કનો ઉપયોગ કરતા હતા અને એના ફેમિલી મેમ્બર પણ માસ્કનો ઉપયોગ જ કરે છે. આપણે એને જવાબ નથી દીધો, એ પોતાની રીતે જતા રહ્યા છે. નહીં નહીં, એમ જાણ કરી વગર ના જતો રહ્યો, સહમત ન હતું એટલે આપણે સમજાવીને લઈ આવ્યા છીએ. મોરબી ખાતે ટ્રાવેલિંગ હિસ્ટ્રીના સર્વેલન્સ દરમિયાન એક વિદેશથી આવેલા શરદી અને ઉધરસ કફની જણાતા જે સર્વેલન્સ દ્વારા ધ્યાનમાં આવતા એમને અંદાજે બપોરના 2 વાગ્યાની આસપાસ સિવિલ હોસ્પિટલ ખાતે શિફ્ટ કરવામાં આવેલા હતા સર્વેલન્સ ટીમ દ્વારા. ત્યારબાદ સિવિલ હોસ્પિટલના તંત્ર દ્વારા એમના સેમ્પલ લઈ અને એમના વિવિધ ટેસ્ટ કરવામાં આવેલ. ત્યારબાદ સાંજના સમયે દર્દી દ્વારા એવું કહેવામાં આવ્યું કે મારે આઇસોલેશન વોર્ડમાં રહેવું નથી એમ કરી અને એમના કેશ પેપર ઉપર હું ઘરે આઇસોલેશનમાં રહીશ એવી ખાતરી આપીને નીકળી ગયેલ. આ બાબત સિવિલ હોસ્પિટલ અને કલેક્ટર સાહેબના ધ્યાન ઉપર આવતા કલેક્ટર જે બી પટેલ સાહેબની સૂચનાથી પોલીસ ડિપાર્ટમેન્ટ અને સિવિલ હોસ્પિટલ અને અમારી તંત્ર સાથે રહી અને આજે દર્દીના ઘરેથી સમજાવટથી એમને લેવામાં આવ્યા છે. એમને અહીં આઇસોલેશન વોર્ડમાં દાખલ પણ કરી દેવામાં આવ્યા છે. અત્યારે દર્દીની હાલત એકદમ સ્ટેબલ છે, કોઈ ફીવર કે એવું જણાતું નથી. આમ છતાં પણ કાલે જે ટેસ્ટ રિપોર્ટ આવશે એમના સેમ્પલનો ત્યારબાદ આગળની કાર્યવાહી કરવામાં આવશે.